चलो आई होप सो के तमने लोगों ने पहलू वस्तु से ही समझाई गई हे गाइस बराबर है क्लियर बताने हवे हवे आप लोग स्टार्ट करिए छे गाइस बीजी वस्तु એટલે કે બીજી ડિબેન્ચર છે બીજી કઈ રીતના આપણે બહાર પાડી શકીએ કયો છે ડિબેન્ચર બીજી કઈ રીતના બહાર પાડી શકશું પ્રીમિયમ થી તો લખો ડિબેન્ચર પ્રીમિયમે બહાર પાડવા ડિબેન્ચર કઈ રીતના બહાર પાડવા પ્રીમિયમે હવે ડિબેન્ચર જ્યારે આપણે લોકો પ્રીમિયમે બહાર પાડતા હોઈએ तो एनो मतलब शू थाय तो के डिबेंचर छे एनी मूल किंमत छे 100 रुपया मूल किंमत केटला रुपया 100 रुपया बहार पाड्यो 125 रुपया मां तो एनो मतलब एम के तमे 25 रुपया वधारे लीधा आ 25 रुपया तमे वधारे रह्यो छो एने शू कहेवामां आवशे जामीन गिरी प्रीमियम एक शब्द वापरवानो क्यो अनामत जामीनगीरी प्रीमियम अनामत जो अहींया शुं आ लोको कर्युं के फेर पाड्यो ए के जे प्रीमियम हतो एना शब्दने अहींया शुं आप्युं जामीनगीरी प्रीमियम अनामत आपणे वा शेरमां हतो जामीनगीरी प्रीमियम अने अहींया शुं नाम आप्युं जामीनगीरी प्रीमियम अनामत आटलो क्लियर गाइस हवे आनी आमनो लखशुं आपणे अडा हवडा हो गया चलो आनी आम नोंध अहीं लखो छु चलो डिबेंचर केटला में बहार पड्यो गाइस 125 रुपया में एटले शुं लागे छे बैंक में केटला आवशे 125 लखो आम नोंध बैंक खाते उधार 125 रुपया ते डिबेंचर अरजी अने मंजूरी खाते जमा 125 चलो पहले आपने क्लियर थी बताने एवरीवन बीजी डिबेंचर अर्जी अने मंजूरी खाते उधार 125 ते खाली जगह टकाना डिबेंचर खाते जमा केटला 100 रुपया डिबेंचर जे होय मूल किंमत ही आपणे मूल किंमत जमा करवानी अने ते 25 रुपया वधारे लीधा सेना जामीनगीरी प्रीमियम अनामत खाते पच्चीस रुपया आई होप सो के आ वस्तु समझाणी आवड़ू बधाने एवरीवन श्योर समझाणू श्योर शॉर्ट ओके चलो पहली आम नोंध आपणे लोकोए कही के आ जे डिबेंचर छे प्रीमियम थी बहार पाड़शू प्रीमियम थी बहार पाड़ी एटले पहली आम नोंध थाय बैंक खाते उधार ते डिबेंचर अरजी अने मंजूरी खाते जमा बीजी आम नोंध डिबेंचर अरजी अने मंजूरी खाते उधार ते डिबेंचर खाते जमा जे मूळ किंमत होय ते अने प्रीमियमनी रकम क्यां आवी जाय जामीनगीरी प्रीमियम अनामत खाते चलो तीजी हवे डिबेंचर तीजी कई रीतना बहार पड़े से तो के वटाव थी हवे डिबेंचर तीजी रीतना बहार पड़ से एंड धेट इज वटाव थी लखो लखो तीजी रीते डिबेंचर वटाव थी बहार पाड़वा डिबेंचर से तमारे लोगों कई रीतना बहार पड़वानुं छे गाइस तो के वटाव थी वटाव एटले तमे लोको सीम्पल भाषा में जेने शुं कहो छो डिस्काउंट बराबर ने मानो के डिबेंचर होय एनी मूळ किंमत छे 100 रुपया मूळ किंमत केटला रुपया छे 100 रुपया तमे बहार पाड्या 90 रुपया में तमे केटला में बहार पाड्या 90 रुपया तो तमे लोको 10 रुपया ओछा लीधा 10 रुपया तमे ओछा लियो छो धीस इज कॉल्ड डिबेंचर वटाव अने आपणे लोको शुं कही छे गाइस डिबेंचर वटाव अने केटला रुपया छे 10 रुपया क्लियर बधाने एवरीवन श्योर विथ दस दैट्स ग्रेट एना पछी
હવે આમ નોન બનાવી હોય તો 100 રૂપિયાનો ડિબેન્ચર હતો 90 માં બહાર પાડતો બેંકમાં આવે કેટલા 90 રૂપિયા જ આવે ને તો લખો છી આમ નોન બેંક ખાતે ઉધાર 90 તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા કેટલા 90 રૂપિયા બરાબર બીજી આમ ખાસ ધ્યાન દેજો બહેનો ડિબેન્ચર અરજી અને ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર 90 રૂપિયા ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર કેટલા 90 રૂપિયા 10 રૂપિયાનો જે વટા આપ્યો હતો એની નોંધ અહીંયા કરવી પડશે ધેટ ઇઝ ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર કેટલા રૂપિયા 10 રૂપિયા વટાવ આપણા માટે ખર્ચ છે ને ખર્ચ હંમેશા કેવો હોય ઉધાર હોય એટલે અહીંયા લખ્યું ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર તે ખાલી જગ્યા ટકાના ડિબેન્ચર ખાતે જમા કેટલા રૂપિયા 100 રૂપિયા હંમેશા ડિબેન્ચર મૂળ કિંમતે જ જમા કરવાના સુકાવીને કારણ કે જે વ્યાજ મળતું હોય ને મૂળ કિંમત ઉપર મળતું હોય બરોબર છે એટલે હંમેશા ડિબેન્ચર ક્યાં કિંમતે જમા કરવાના મૂળ કિંમત તો આઈ હોપ સો કે આ સેશનમાં તમને લોકોને ડિબેન્ચર 3 રીતે બહાર પાડી શકાય એની આમનો દાયડી પહેલી મૂળ કિંમતે બીજું પ્રીમિયમે અને ત્રીજું વટાવ બરોબર આઈ હોપ સો બધાને આમનો સમજાણી આવડી બધાને ગાઈસ કે મને એકને જ આવડી બધાને આવડી ઓકે જો બધા લોકોને આમનો દાયડી હોય તો આપણે લોકો વયા જઈએ છીએ સમ નંબર સ્વાધ્યાયમાં આવી જાજો સ્વાધ્યાયમાં આવજો ગાઈસ સ્વાધ્યાયનો હશે સમ નંબર નહીં નહીં તમે કહેશો એવું નહીં બોલો 15મો સ્વાધ્યાયનો સમ નંબર છે 15મો સ્વાધ્યાયનો સમ નંબર છે 15મો ગાઈસ બસ હવે સ્વાધ્યાયનો સમ નંબર કેટલામો 15મો આવ્યા બધા લોકો હવે જો પૂછ્યું છે શું એ કહેજો ગાઈસ શું પૂછ્યું છે આપણે એ જોવાનું કે નીચેના વ્યવહારો પરથી ફક્ત ડિબેન્ચર બહાર પાડવા ફક્ત ડિબેન્ચર બહાર પાડવા એટલે આપનો ખાલી કેની કરવાની છે ડિબેન્ચર બહાર પાડવાની જ બરાબર છે આમનો લખો ને એમાં બાબત જે જરૂરી નથી જો તમને એક્ઝામમાં બાબત જે જરૂરી નથી એવું કહે તો જ લખો બાબત જે નહીં લખવાની બાકી બાબત જે લખવી પડશે જેવી આવડે એવી પણ લખી નાખજો ઓકે પહેલી સિચ્યુએશન તમને અલગ અલગ 3 સિચ્યુએશન આપી છે આપણે 3 સિચ્યુએશનના અલગ અલગ દાખલા ગણવાના છે પહેલી સિચ્યુએશન છે કે રૂપિયા 100ની મૂળ કિંમતના જો મૂળ કિંમત કેટલી છે 100 9.5% આ 9.5% શેનો દર રહેશે વ્યાજનો દર એના આપણે કોઈ કામ છે નહીં 8500 ડિબેન્ચર મૂળ કિંમતે જ બહાર પાડ્યા એટલે 100નો ડિબેન્ચર હતો કેટલામાં બહાર પાડ્યો 100માં જ બહાર પાડ્યો તો શું આમ નોંધ કરશો હા એટલે બોલવા નથી લખવાની છે લખો ચાલો સિચ્યુએશન સ્વાધ્યાયનો દાખલા નંબર 15 સ્વાધ્યાયનો દાખલા નંબર 15 અને એની સિચ્યુએશન નંબર છે પહેલી થયું ચાલો સૌથી પહેલા બેંક ખાતે ઉધાર કેટલા તો કે 8500 ડિબેન્ચર છે અને એની મૂળ કિંમત કેટલી રૂપિયા છે 100 રૂપિયા એટલે 850000 બેંક ખાતે ઉધાર 850000 બરાબર ને તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા ક્લિયર બધાને એવરીવન બીજું ડિબેન્ચર અરજી અને
मंजूरी खाते उधार 850,000 ते केला टका ना डिबेंचर था 9.5% ना डिबेंचर खाते जमा 850,000। चलो आ थी मारी सिचुएशन नंबर पहली, आ हती मारी सिचुएशन नंबर पहली। आईडी बताने गाइस, आईडू पहलू बताने श्योर आईडू बता ओके। हवे हूँ जाऊँ छू सिचुएशन नंबर टू पर। सिचुएशन नंबर टू पर शू कहे छे जुओ, सोनी मूळ किंमत ना, एटले मूळ किंमत केटला रूपया छे 100 रूपया, 9.5% एटले व्याज नो दर छे 9,500 डिबेंचर 10% ना वटावे बार पड़ा, एटले एनो मतलब शू थयो छे के 100 रूपया नो डिबेंचर छे, वटाव केटला रूपया 10 रूपया, तो बार केटलामां पड़ो होय 90 रूपया। समझाड़ू बधाने, 100 रूपया नो डिबेंचर 10% एटले के 10 रूपया वटाव, तो बार केटलामां पड़ो होय 90 रूपयामां। ओके, तो चलो एनो मतलब के बैंक में केटला आवशे 90 रूपया, केटला डिबेंचर बार पड़ी छे 9,500। ओके, तो लखो जी सिचुएशन नंबर टू। सिचुएशन नंबर टू लखो, एनी अंदर पहली आम नोन बैंक खाते उधार केटला, तो के 9,500 डिबेंचर एने गुणा 90 रूपया, ते डिबेंचर अर्जी अने मंजूरी खाते जमा केटला 8,95,000 के 55 55 ओके सारू थयुं ते कही दीधुं, बाकी तो हूँ मने खबर ज नहोत के 55 केम लखाई। ना ओके गाइस, पहलू समझाणू बधाने ओके। चलो बीजी आम नोन डिबेंचर अर्जी अने मंजूरी खाते उधार 8,55,000 याद आवे छे काई? शू वटाव अहीं उधार करवो पड़शे, वेरी गुड। डिबेंचर वटाव खाते उधार 9,500 गुणा 10 रूपया वटाव तो एटले 95,000, ते केटला टकाना डिबेंचर था 9.5% डिबेंचर खाते जमा केटला, तो के मूळ किंमत होय ने 9,500 गुणा 100 रूपया एटले 9,50,000। आई होप सो के बधाने आ बीजी सिच्युएशन पण आवडी आवडी, एक વખત જોતા જ જવાના, એટલે હરવાર આ ચેપ્ટર આપણે આયા નહીં પૂરું કરી નાખવાનું છે, હરવાર જોતા જ જાઓ બરાબર છે, નહીં બાપા નથી હું સર છું, થઈ ગયું? ચલો થયું બધાને, એવરીવન આવડું આવડું ને બધાને। હાલો હવે જોઈએ સિચ્યુએશન નંબર ત્રણ, 200 ની મૂળ કિંમત, ચલો અહીંયા મૂળ કિંમત કેટલી છે 200 રૂપિયા, 10% 10% શેનું હોય વ્યાજનો દર, એનું આપણે કોઈ કામ છે નહીં, 8,000 ડિબેન્ચર 10% પ્રીમિયમે બહાર પડ્યા, પ્રીમિયમ એટલે શું, તો કે 200 નો ડિબેન્ચર પ્રીમિયમ હોય તો શું કરવું પડે, પ્લસ કેટલા ટકા છે 10% એટલે 20 રૂપિયા પ્રીમિયમ થયું, તો બાર કેટલામાં પડ્યા હોય 220માં, એટલે બેંકમાં આપણી પાસે કેટલા રૂપિયા આવશે 220 રૂપિયા। સમજાણું બધાને ઓકે, ચાલો બનાવીએ આમનો સિચ્યુએશન નંબર થ્રી। સિચ્યુએશન નંબર થ્રી ચલો, કેટલા ડિબેન્ચર હતા 8,000 ઓકે। ચલો લખો સૌથી પહેલી આમ નોન બેંક ખાતે ઉધાર કેટલા 8,000 ડિબેન્ચર ને ગુણ્યા કેટલા રૂપિયા આવશે બેંકમાં
220 रुपया आवशे। 17,60,000 ते डिबेंचर अर्जी अने मंजूरी खाते जमा 17,60,000। चलो पहली आमनो आई थिंक बधाने आवडी आवडी बधाने एवरीवन। बीजी आमनो डिबेंचर अरजी अने मंजूरी खाते उधार 17,60,000 ते केला टका ना डिबेंचर छे? ते 10% ना डिबेंचर खाते जमा केटला 8,000 डिबेंचर अने एक डिबेंचर नी मूळ किंमत केटली हती? 200 रुपया। एटले 16,00,000 जमा करशू, बराबर ने? 200 रुपया मूळ किंमत हती अने बाकीना रुपया छे क्यां आवी गया? जामीनगीरी प्रीमियम अनामत खाते। ते जामीनगीरी प्रीमियम अनामत खाते केटला? 8,000 गुणा 20 रुपया एटले 1,60,000। जय द्वारिकाधीश। मांगो 20 आपे 30, नाम छे एनु जय द्वारिकाधीश। क्लियर एवरीवन बधाने? आई होप सो के तमने लोकोने त्रणे त्रण सिच्युएशन द्वारकाधीशनी असीम कृपाथी आवडी गई हशे अने हुं इच्छुं छुं के एक वखत बधा लोको सिच्युएशनने त्रणे त्रणे जोई लो। सिच्युएशन जोवानुं कहे एटले सिच्युएशन क्यां होय? नीचे होय, नीचे जोवानुं होय, नीचे ले अहींया टेक्स्ट बुक માં થઈ ગયું જોવાલો જરૂર કરો અહીંયા ને તૈયારી કરવાની ઘરે કઈ કરવું નથી નથિંગ ટુ ડુ એટ યોર હોમ ઘરે કઈ કરવાનું નહીં અહીંયા જ બધું કરવાનું ઘરે નહીં હોસ્ટેલે નહીં કરવાનું અહીંયા જ કરો જે કરો અહીંયા જ શીખવાનું અહીંયા જ યાદ રાખવાનું અહીંયા જ પેપર ભરવાનું આ સરવાળો કરો મુનિએ વ્યવસ્થિત ક્વેશ્ચન પૂછો ચાલો થયું બધાને એવરીવન ચલો આઈ થિંક બધાને થઈ ગયું આવડું હાલો હવે તમને લોકોને શીખવાડું છું નવો કન્સેપ્ટ હવે તમને લોકોને શીખવાડું છું ગાઈસ નવો કન્સેપ્ટ આ નવો કન્સેપ્ટ છે એનું નામ છે એનું નામ છે એનું નામ છે નવો કન્સેપ્ટ એનું નામ છે ડિબેન્ચર પરત પ્રીમિયમ ડિબેન્ચર પરત પ્રીમિયમ નવો કન્સેપ્ટ છે જેનું નામ છે ડિબેન્ચર પરત પ્રીમિયમ હવે થાય છે કેવું કહીશ કે હું તમને એમ કહું જ્યારે ડિબેન્ચર બહાર પાડ્યો હોય ને જ્યારે ડિબેન્ચર હોય ને ગાઈસ ડિબેન્ચર એની આપણે જ્યારે બહાર પાડીએ ને ત્યારે એની મૂળ કિંમત હોય 100 રૂપિયા મૂળ કિંમત કેટલી હોય 100 રૂપિયા આપણે એને શું કીધું કે ભાઈ એક કામ કર અમે જ્યારે તને પરત કરશું લોન છે એટલે પરત તો કરવી જ પડે અમે તને પરત કરતી વખતે 10 રૂપિયા વધારે આપશો 10 રૂપિયા વધારે આપશો 10 રૂપિયા વધારે એટલે કેટલા તો કે 100 રૂપિયા જે મૂળ કિંમત છે એ તો દેવાની જ પ્લસ 10 રૂપિયા વધારે દેવાના એટલે ટોટલ દેવાના કેટલા 110 રૂપિયા પરત કરતી વખતે તો એનો મતલબ એવો થયો કે પરત કરતી વખતે 110 રૂપિયા આપવાના એમાંથી મૂળ કિંમત કેટલી હતી
सौ रुपया। जो अँ शू माइनस करी है मूल किंमत ज ए दस रुपया वधारे आपीए छीए, आ दस रुपया वधारे आपीए ने कहेवाय परत प्रीमियम। आ दस रुपया वधारे आपीए ने शू कहेवाय परत प्रीमियम। समझाणो कंसेप्ट? हवे हुं तमने एम कहुं के आ जे परत प्रीमियम छे, अरे हजी पहेला समझाई दो पछी लखजो इमोशनल थवामां। हवे आ परत प्रीमियम छे ए सौ रुपया मैं तमारी पासेथी लीधा, हूँ तमने एक सौ दस रुपया वधारे आपूँ तो मने तो दस रुपया नुकसान थई जाय के नहीं, है ने? અને આ શરતો ક્યારે નક્કી કરી હોય? જ્યારે ડિબેન્ચર બહાર પાડો ત્યારે શરતો નક્કી થઈ ગઈ હોય। જ્યારે આપણે લોકો ડિબેન્ચર બહાર પાડીએ ત્યારે શરત નક્કી થઈ ગઈ કે તું મને 100 દે હું તને 110 આપીશ। તો ડિબેન્ચર બહાર પાડતી વખતે જ આ શરત નક્કી થઈ ગઈ છે। એને મતલબ એમ કે જ્યારે આપણે ડિબેન્ચર બહાર પાડીને બીજી આમ નોંધ કરીએ છીએ, કઈ હતી બીજી આમ નોંધ? તો કે ભાઈ ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, यहाँ बे त्रण लाइन छोड़ी ने ते खाली जगह टकाना डिबेन्चर खाते जमा, हूँ ये रकम पर लगता जाऊँ सौ रुपया सौ रुपया। चलो बराबर आतु हमें तब लोग जयरे तमने जयरे डिबेन्चर बहार पड़ो ने शरत नक्की थी कि तारे मैंने सौ रुपया देवाना हूँ तने एक सौ दस रुपया आपूँ, एट आपने लोग ने सौथी पहला दस रुपया थी जाए नुकसान। अरे आ नुकसान अपने अगाउ थी ज खबर है, एट्ला एक आमनो नहीं वच में जॉइंट करवा डिबेन्चर बहार पड़ता थयेल नुकसान खाते उधार केटला रुपया? दस रुपया। हवे आ रुपया मारे देवाना तो छे ज, भविष्य में दस रुपया, एटले अत्यारे मारो शुं थई जाय? देवू। अने देवू हमेशा केवू होय? जमा होय। देवू हमेशा केवू होय? जमा। एटले अहींया हुं जॉइंट करीश ते डिबेन्चर परत प्रीमियम खाते केटला? दस रुपया। आटलू समझाणु बधाने? आज आपणे जे आम नोंध करता था ने आम नोंध के भाई डिबेन्चर अरजी अने मंजूरी खाते उधार, तो बे लाइन छोड़ी देवानी ते खाली जगह टकाना डिबेन्चर खाते जमा, अने पछी आ डिबेन्चर परतना नुकसानी आम नोंध करवानी। आम नोंध शुं थी? तो डिबेन्चर बहार पड़ता थयेल नुकसान खाते उधार, ते डिबेन्चर परत प्रीमियम खाते जमा। समझाणु? क्लियर थयुं बधाने एवरीवन? હવે જ્યારે એકચ્યુઅલમાં જ્યારે ડિબેન્ચર પરત કરવાનો સમય આવે, વેળા આવી ગઈ છે કે જ્યારે તમારે લોકો ડિબેન્ચરને પરત કરવાનો છે, ત્રીજી આમ નોંધ ડિબેન્ચર પરત કરવાની વેળા આવી છે ગાઈસ, ડિબેન્ચર પરત કરવાની શું આવી છે? વેળા, વેળા આવી છે એટલે નક્કી હમણાં લાગે છે કે હવે ડિબેન્ચર પરત કરવું કરવું થાય છે। વેળા આવી એટલે એકચ્યુઅલમાં પરત નથી કર્યું, પણ શું થાય છે? પરત કરવું કરવું થાય છે કે આને હવે પરત કરીએ પરત કરીએ પરત કરીએ, એટલે સમજો ગાઈઝ કે થાય છે શું? તો કે ડિબેન્ચર પરત કરવાનો સમય આવી ચૂક્યો છે, સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે। માનો કે પાંચ વર્ષ માટે ડિબેન્ચર બહાર પાડ્યા હોય તો પાંચ વર્ષનું એન્ડ આવે એટલે આપણે ડિબેન્ચર પરત કરવા જ પડે। ડિબેન્ચર પરત કરવા માટે સૌથી પહેલાં ખાતાને બધાને બંધ કરવા પડે। કઈ રીતના બંધ કરીએ? ડિબેન્ચર અહીંયા જમા હોય, ડિબેન્ચર જમા હોય બહાર પાડ્યું હોય ત્યારે એને પરત કરો તો શું કરવાનું? ઉધાર ખાલી જગ્યા ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર કેટલા રૂપિયા? સો રૂપિયા। બીજું દસ રૂપિયા પરત પ્રીમિયમ દેવું પડશે કે નહીં દેવું પડે? તો ડિબેન્ચર પરત પ્રીમિયમ અહીંયા જમા હતું, હવે એને શું કરવું પડશે ગાઈઝ? ઉધાર ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર કેટલા? દસ રૂપિયા। આ બધા રૂપિયા દેવાના કોને? અરે બધા રૂપિયા દેવાના કોને? ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે। આ બધા રૂપિયા કોના? ડિબેન્ચર્સ હોલ્ડર બધા, એટલે કે એકસો ને દસ રૂપિયા। આટલું ક્લિયર થયું બધાને એવરીવન? હવે એ સમય આવી ગયો છે કે જ્યારે ડિબેન્ચર દયત દીધા, ડિબેન્ચરના નાણા ચૂકવ્યા, હાલ ચૂકવ્યા બસ। ઘણી વખતે એવું બનતું હોય કે સ્ટુડન્ટ્સ પણ ગુરુ હોતા હોય છે ગાઈસ, પણ તમે ગુરુ છે, ડિબેન્ચરના નાણાં ચૂકવ્યા, ડિબેન્ચરના નાણાં ચૂકવો તો ડિબેન્ચરના નાણાં ચૂકવવાનું હોય એટલે ડિબેન્ચર હોલ્ડર આવે કોથરો ભરીને રૂપિયા લઈને વયો જાય, એટલે ડિબેન્ચર હોલ્ડર જમા છે તો ડિબેન્ચર હોલ્ડર શું કરશું ગાઈસ? ઉધાર લેનાર ખાતે ઉધાર હોય ને, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર એકસો ને દસ, અને રૂપિયા કેમાં દેવાના હોય?
તે બેંક ખાતે જમા 110. બસ બેનો, આઈ હોપ સો કે તમને જો આ વસ્તુ આવડી ગઈ. સૌથી પહેલાં જે ડિબેન્ચર પરત કરીએ છીએ તો એની આપણે લોકોએ જે આમનોંધ કરવાની છે ક્યાં જોઈન્ટ કરશું, તો કે બીજી આમનોંધ ભેગી જે બહાર પાડતા હતા ને એની ભેગી જ જોઈન્ટ કરશું. આમનોંધ લખશું ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તો ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા, જેટલું પ્રીમિયમ આપણે પરત કરવાનું છે એટલું. એના પછી આપણે ડિબેન્ચર પરત કરવાની જ્યારે વેળા આવે છે ત્યારે ડિબેન્ચર જમા હોય ડિબેન્ચરને શું કરી દેવું પડે, ઉધાર. ડિબેન્ચર પરત પ્રીમિયમ પણ જમા હતું, જો ને ડિબેન્ચર પરત પ્રીમિયમ જમા હતું. ઘણા લોકો એવા હશે જોજો કે જામીનગીરી પ્રીમિયમ ને ઉધાર કરી દે. અરે ભાઈ, જામીનગીરી પ્રીમિયમ તો બહાર પાડતી વખતેનું વધારાનું છે, આપણે તો આ પરત કરતી વખતેનું પ્રીમિયમ લેવાનું છે. ઓકે, તો ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા. અને ડિબેન્ચર હોલ્ડર બિચારો આવે કોતરો ભરીને રૂપિયા લઈને વયો જાય છે, ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. આઈ હોપ સો કે બધા લોકોને આવડી ગયું. આવડું બધાને? એવરીવન આઈ શ્યોર આવડું ને? બે જ મિનિટ, બે મિનિટ કહો ને એટલે બે જ મિનિટ. ચાલો તો ફટાફટ આ લખી લ્યો, નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળ વધશું.